બનાસકાંઠાના ડીસાની આદર્શ હાઈસ્કૂલ પાછળ છેલ્લા 40 વર્ષથી રહેતા દેવી પૂજક પરિવારોના મકાનો દબાણમાં હોવાથી નગરપાલિકા દ્વારા અવારનવાર નોટિસો આપવામાં આવતી હતી, પરંતુ દબાણદારો દબાણ હટાવતા ન હોવાથી આખરે નગરપાલિકા તંત્ર દ્વારા 2 દિવસ કાર્યવાહી કરી દબાણ તોડી પાડવામાં આવ્યા હતા. ચોમાસાની સિઝન ટાણે જ દબાણો તોડી પાડ્યા હોવાથી દબાણદારોએ ભારે હંગામો મચાવ્યો હતો. તે દરમિયાન આજે ડીસા પાલિકાની ટીમો દબાણ હટાવ્યા બાદ રસ્તો ખુલ્લો કરાવવા જતા ફરીથી દબાણદારોએ એકત્ર થઈ હંગામો મચાવ્યો હતો અને બેઘર બનેલી મહિલાઓ આજે ફરી નગરપાલિકા કચેરી પહોંચી છાજિયા લઈ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. આ દરમિયાન ડીસા નગરપાલિકાના પ્રમુખ રાજુભાઈ ઠક્કર સહિત નગરસેવકોએ દબાણદારોને ડીસાની હરિઓમ સ્કૂલની પાછળ બનાવેલા રાજીવ આવાસ યોજનાના મકાનો આપવાનો નિર્ણય કરતા બંને પક્ષે સુખદ સમાધાન થવા પામ્યું હતું અને દબાણદારોએ પાલિકા પ્રમુખનો આભાર માની પરત ફર્યા હતા. જે આદર્શ સ્કૂલની પાછળ વિશ્વ શાંતિ સોસાયટી જે રોડ બને છે નવો, એ રોડ પૈકી જે દબાણમાં જે લોકો રહેતા હતા એમની રજૂઆત હતી કે ભાઈ અમને અહીંની અમે ખાસા ટાઈમથી રહીએ છીએ ને અમને ક્યાંય આશરો મળે. તો એમને ટેકરા ખાતે જે આવાસ યોજના જે વાડી રોડ ટેકરા ખાતે જે આવાસ યોજનાથી એમાં એમને એલોટમેન્ટ માટેની વાત કરી, પણ એમનું કહેવું છે કે ત્યાં નહીં, અમારે અમને હરિઓમ સ્કૂલની પાછળ યા તો ફ્લેટ યા તો ત્યાં કોઈ જગ્યા આપો જેથી કરીને અમે અમારા બાળકો અમારી દીકરી પરિવારને રાખી શકીએ. એટલે એ પૈકી આજે જે રજૂઆત કરવા માન્ય ચીફ ઓફિસર સાહેબના ચેમ્બરમાં આવ્યા હતા ત્યારે હું પણ ત્યાં પહોંચ્યો અને એ લોકોને અમે અમારા નગરપાલિકા લેવલે જે હરિઓમની પાછળના જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવાસ યોજનાનો જે છે એમાં અમુક ફ્લેટો જે ક્રાઇટેરિયામાં છે કે નહીં એ અથવા બીજું કોઈ ઓપ્શન બેઝ ઉપર એમને નગરપાલિકા દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવે એવું અત્યારે અમે ખાતરી આપી છે અને સાથે સાથે હાલ એમને કોઈ તકલીફ ના પડે એના માટે શેલ્ટર હોમ જે લાઠી બજારમાં નગરપાલિકાનું નાઇટ શેલ્ટર છે ત્યાં ભોજનની રહેવાની બધી વ્યવસ્થાઓ છે. અમે કીધું હાલ આપ ત્યાં રહો અને તમને નગરપાલિકા દ્વારા પૂરેપૂરું ન્યાય મળશે એવી ખાતરી આપી અને સૌ એ રહીશો અહીં નગરપાલિકામાં પોતે એક વિશ્વાસ મૂકી અને અત્યારે નગરપાલિકાનો સહકાર આપ્યો છે અને એમનું સુખદ અંત આપ્યું છે.